Hello everyone. Welcome to Hardik Sir Academy. હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં ચર્ચા કરશું 6 ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. તમામ પેઇડ કન્ટેન્ટ આપણું ઈ બુક છે, ટેસ્ટ સિરીઝ છે, આ બધું જ તમે છે આપણા એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં એક્સેસ કરી શકો છો. સાથે સાથે વિડીયોઝ છે જે બધા યુટ્યુબમાં છે એ બધા પણ એડ ફ્રી તમે આની અંદર જોઈ શકશો. બરાબર, તો આમાં કોઈ પણ પ્રકારની તમને એડ જોવા નહીં મળે. આ ઉપરાંત કોઈ પણ પ્રકારના બીજા અ, જે નકામા વિડીયો છે એ પણ તમારી સામે નહીં આવે. ઓનલી એજ્યુકેશનલ કન્ટેન્ટ છે તમારી સામે આવશે. તો પ્રાઇસ 499 છે, પરંતુ અત્યારે ઓફર ચાલે છે. તમને કૂપન દેખાશે, કૂપન ઉપર ક્લિક કરશો એટલે માત્ર 200 રૂપિયામાં પડશે. ઓગસ્ટ 2023 લખેલું કઈક કૂપન દેખાશે તમને આમાં કોર્સની અંદર જશો એટલે. તો એ કૂપન ઉપર ક્લિક કરશો એટલે સીધી પ્રાઇસ ડ્રોપ થઈ જશે. તમને ઈચ્છા છે વહેલી તકે જોડાઈ શકે છે. 1-2 દિવસમાં કૂપન રિમૂવ થઈ જશે. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ સ્ટેન્ડ અલોન ત્રિપક્ષીય શિખર સંમેલનનું આયોજન અમેરિકા, જાપાન અને કયા દેશો છે કરવામાં આવેલું? 3 દેશો વચ્ચે આ ત્રિપક્ષીય શિખર સંમેલન શું છે? એમાં એક તો અમેરિકા છે, બીજું જાપાન છે અને ત્રીજું છે સાઉથ કોરિયા. બરાબર, તો આન્સર આવશે સાઉથ કોરિયા. ઓપ્શન સી આપણો આન્સર થશે. તો આ ત્રણેય દેશો મળીને કોને કાઉન્ટર કરવા માટે આ શિખર સંમેલન કર્યું છે? તો કે નોર્થ કોરિયાને કાઉન્ટર કરવા માટે આ શિખર સંમેલનનું આયોજન કર્યું છે. સાઉથ કોરિયા નોર્થ કોરિયા વચ્ચેની જે લાઈન છે, બરાબર, એને કહેવાય 36 પેરેલલ. તો સ્ટેન્ડ એલોન ત્રિપક્ષીય શિખર સંમેલન છે, બરાબર, એનું આયોજન છે હાલમાં જ જાપાન, અમેરિકા અને સાઉથ કોરિયા 3 દેશો વચ્ચે થયું છે. કેટલામી વખત થયું? તો કે સૌથી પહેલી જ આવૃત્તિ હતી, સૌથી પહેલું સંસ્કરણ હતું આનું. ઓકે, આયોજન ક્યાં થયું સાહેબ? તો કે આયોજન થયું અમેરિકામાં, એટલે કે યુએસએમાં. ઓકે, અને આમાં કોણે કોણે ભાગ લીધો? તો કે અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડન, જાપાનના જાપાનના પ્રધાનમંત્રી છે ફુમિયો કિશિદા, અને સાઉથ કોરિયાના જે પ્રેસિડેન્ટ છે યુન સુક હોલ. તો આ ત્રણેય આની અંદર ભાગ લીધો. ઓકે, અને બાકી ક્વાડની પણ વાત કરી લઈએ. ક્વાડ દેશો કયા કયા દેશો આવે? એમાં અમેરિકા અને જાપાન તો આવે જ છે, બરાબર. આ ઉપરાંત બીજા 2 દેશો છે, એક તો છે ઓસ્ટ્રેલિયા અને બીજું છે ભારત. બરાબર, અત્યારે જે ક્વાડ સમિટ છે એ ક્યાં થઈ? તો કે જાપાનના હિરોશીમા. બરાબર, અને હવે પછીની 2024ની ક્યાં થશે? તો કે ઇટલીમાં. આ બધા પોઈન્ટ યાદ રાખવાના. નેક્સ્ટ ક્વેશ્ચન, એમ્પાવર નીતિ, એના અંતર્ગત એક રિપોર્ટ છે, હાલમાં કઈ સંસ્થાએ જાહેર કર્યો છે? આ સંસ્થાના સ્થાપના દિવસને આપણે 7 એપ્રિલે વિશ્વ આરોગ્ય દિવસ તરીકે ઉજવીએ છીએ. બરાબર, તો વિશ્વ આરોગ્ય દિવસ તરીકે આપણે કઈ સંસ્થાના સ્થાપના દિવસ? તો કે WHO એ આ એમ્પાવર નીતિ નામનો રિપોર્ટ જાહેર કર્યો છે. આન્સર આવશે WHO. આ એમ્પાવર નીતિની શરૂઆત WHO એ ક્યારે કરી? એવું પણ એક વાક્ય આપી દે તો 2008માં WHO એ આની શરૂઆત કરી હતી. મુખ્ય હેતુ આનો શું હતો? તો કે ધૂમ્રપાન છે એમાં ઘટાડો કરવાનો હતો. તો ધૂમ્રપાનને ઘટાડવા માટે આપણે જાગૃતતા ફેલાવવા માટે 31મી મેએ વિશ્વ તમાકુ નિષેધ દિવસ પણ ઉજવીએ છીએ. તમાકુનો ઉપયોગ ઘટાડવો તેમજ ધૂમ્રપાન ઘટાડવું એ આનો મુખ્ય ઉદ્દેશ હતો એમ્પાવર નીતિનો. તો જેમાં થોડી ઘણી સક્સેસ પણ મળી છે. 2007માં ધૂમ્રપાનના કરનારા વ્યક્તિઓની ટકાવારી હતી વિશ્વના કુલ 300 મિલિયન લોકોમાં ટકાવારી હતી 22.8% હતી. બરાબર, આ ઘટીને કેટલી થઈ? આ ઘટીને થઈ 17% થઈ 2021. બરાબર, તો થોડી ઘણી સક્સેસ તો મળી છે અહીંયા. ઓકે, અને આવનારા દિવસોની અંદર હજી પણ આ કેમ્પેન છે ચાલુ રહેશે, જેથી આવનારા દિવસોમાં હજી પણ ધૂમ્રપાન છે તમાકુને ઘટાડી શકાય. હવે એમ્પાવર નીતિ છે, આખું એનું પૂરું નામ છે. તો અહીંયા એમ નું પૂરું નામ પૂછી શકે, પી નું પૂરું નામ પૂછી શકે, ઓ નું પૂરું નામ પૂછી શકે. બરાબર, તો આમાં કોઈ પણ એકાદું તમને આપી શકે છે GPSC ની અંદર કે ભાઈ આમાં એમ્પાવર નીતિમાં નીચેનામાંથી કોનો સમાવેશ થાય છે. તો એમ ઉપરથી મોનિટર ટોબેકો એન્ડ યુઝ પ્રિવેન્શન પોલિસી. પી ઉપરથી પ્રોટેક્ટ પીપલ ફ્રોમ ટોબેકો સ્મોક, એટલે કે લોકોને તમાકુના વ્યસનથી બચાવવું. બરાબર, આ ઉપરાંત
ઓ ઉપરથી ઓફર હેલ્પ ટુ ક્વાઇટ સ્મોકિંગ, તો ધૂમ્રપાન છોડવા માટે લોકોને મદદ કરો. ડબલ્યુ ઉપરથી વોર્ન અબાઉટ ધ ડેન્જરસ ઓફ ટમેકો, લોકોને તમાકુનાથી થતા નુકસાન પ્રત્યે જાગૃત કરો, તો ચેતવણી આપો. ઈ ઉપરથી એન્ફોર્સ બેન ઓન ટોમેકો એડવર્ટાઇઝિંગ પ્રમોશન એન્ડ સ્પોન્સરશિપ, તમાકુની જે જાહેરાતો છે બરાબર એના ઉપર પ્રતિબંધ લગાડો, બરાબર એના પ્રમોશન એડવર્ટાઇઝિંગ થાય છે અથવા તો સ્પોન્સરશિપ થાય છે એના ઉપર પ્રતિબંધો લગાડો. અને આર ઉપરથી રાઇઝ ટેક્સીસ ઓન ટોબેકો, ટોબેકો ઉપર કર છે એમાં વધારો કરો. આ એમ્પાવર નીતિ છે બરાબર, એમાં દરેકનું કંઈક ને કંઈક ફૂલ ફોર્મ છે એ તમને જીપીએસસી માં આવી શકે છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે 30,000 કલાકારોની કલાકૃતિ છે અને ચંદ્ર ઉપર સંગ્રહ કરવા માટે નીચેનામાંથી કયું મિશન લોન્ચ કરવામાં આવ્યું છે? તો લુનાર કોડેક્સ મિશન, નોવા કલેક્શન મિશન અને પેરીગ્રીન મિશન, આ ત્રણેય એની સાથે સંકળાયેલા છે, તો ઉપરના તમામ આપણો આન્સર થશે. હાલમાં જ છે લુનાર કોડેક્સ મિશન છે બરાબર, મેઇન મિશનનું નામ છે લુનાર કોડેક્સ મિશન બરાબર. તો આ લુનાર કોડેક્સ મિશન છે બરાબર, તો આ મિશન છે એ ચંદ્ર ઉપર કલાકૃતિઓ સંગ્રહ કરવા માટે લોન્ચ કરવામાં આવશે. એક વ્યક્તિ હતો સેમ્યુઅલ પેરાલ્ટા નામનો બરાબર, એમને કલાકૃતિઓ છે શોખ કરવાનો, કલાકૃતિનો સંગ્રહ કરવાનો બહુ શોખ હતો. તો વિચાર્યું એવું કે કોઈ અત્યારે કંઈક એવું માની લો કે કુદરતી આપદા આવી ગઈ અથવા તો એવું કંઈક થઈ ગયું, વિશ્વયુદ્ધ થઈ ગયું કે આ બધો ડેટા છે પૃથ્વી પરનો એ નાશ થઈ ગયો બરાબર, તો આપણે એ ડેટાને એવી જગ્યાએ કંઈક સુરક્ષિત રાખીએ કે જ્યાં માનવીઓ હોય જ નહીં. તો ક્યાં એવું પોસિબલ છે ભારત પૃથ્વી ઉપરથી બીજા કોઈ ગ્રહમાં? તો ક્યાં વધારે જઈએ છીએ આપણે? ચંદ્ર ઉપર વધારે જઈએ. હમણાં નાસા એક મિશન કરવાનું છે આર્ટિમસ નામનું બરાબર, એ માનવ મિશન હશે અને આપણે પણ હમણાં ચંદ્રયાન 3 મોકલ્યું છે. ને ન્યૂઝ એવા છે કે ચંદ્રની જે શું કહેવાય ઓર્બિટ છે એમાં એન્ટર થઈ ગયું છે બરાબર. તો અહીંયા હવે આવી જ રીતે 157 દેશોમાંથી 30,000 કલાકારોની, લેખકોની, ફિલ્મ નિર્માતાઓની અને સંગીતકારોની કૃતિઓ છે એકત્રિત કરવામાં આવી બરાબર, અને આ કૃતિઓને છે ચંદ્ર ઉપર મોકલવામાં આવશે. ઓકે, કેનેડાનો વ્યક્તિ છે, ભૌતિક શાસ્ત્રી હતો અને શોખીન હતો સંગ્રહ કરવાનો બરાબર, તો એમને વિચાર આવ્યો કે કંઈક સ્ટોર કરી. હિરોશીમા દિવસ ક્યારે ઉજવાયેલો? 6 ઓગસ્ટ. આ દિવસ છે બહુ ભયાનક હતો. કોના લોકો માટે? તો કે જાપાનના લોકો માટે બરાબર, કેમ કે આ દિવસે છે અમેરિકાએ પરમાણુ વિસ્ફોટ કર્યો જાપાનમાં, અને એના પછી 3 દિવસ રહીને પાછું 9 ઓગસ્ટે બીજો પરમાણુ ધડાકો કર્યો. 6 ઓગસ્ટે જે સ્થળે ધડાકો કર્યો એનું નામ હતું હિરોશીમા બરાબર, અને 9 ઓગસ્ટે જ્યાં ધડાકો કર્યો એનું નામ છે નાગાસાકી. તો હિરોશીમા નાગાસાકી આ બે સ્થળો છે ત્યાં આ વિસ્ફોટ કરવામાં આવ્યો હતો અમેરિકા દ્વારા. 6 ઓગસ્ટે આ દિવસ ઉજવાય છે હિરોશીમા દિવસ. 6 ઓગસ્ટ 1945 બીજું વિશ્વયુદ્ધ ચાલતું હતું, એ સમયે અમેરિકાએ હિરોશીમા શહેર ઉપર ન્યુક્લિયર બોમ્બ વિસ્ફોટ કર્યો હતો અને ખૂબ ભારે પ્રમાણમાં જાનમાલની હાનિ થઈ. ઓકે, 9 ઓગસ્ટ 1945 અમેરિકાએ જાપાનમાં બીજા એક શહેર નાગાસાકીમાં ધડાકો કર્યો બરાબર. તો એની યાદમાં 9 ઓગસ્ટે નાગાસાકી દિવસ ઉજવીએ છીએ. બાકી જાપાનના અત્યારે પ્રધાનમંત્રી કોણ છે? ફુમિયો કિશિદા છે, રાજધાની ટોક્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે ટ્રાઇફેડ નો 23મો સ્થાપના દિવસ હતો, એની સ્થાપના ક્યારે થઈ? તમે 2023માં આવા ક્વેશ્ચન આવે ને કે ફલાણા દિવસમાં આનો આટલામો સ્થાપના દિવસ હતો ને એની સ્થાપના ક્યારે થઈ, 2023માંથી એટલે બાદ કરી નાખો ને તો તમને જવાબ મળી જાય 1925. ઓકે, તો આનો એક જ મિનિટ. હાલમાં જ છે ટ્રાઇફેડ છે એનો 36મો સ્થાપના દિવસ હતો. 6 ઓગસ્ટ 2023ના 36મો સ્થાપના દિવસ ઉજવેલો. સ્થાપના ટ્રાઇફેડની ક્યારે થઈ? તો કે 6 ઓગસ્ટ 1987માં બરાબર. બાકી ટ્રાઇફેડ છે એને હેન્ડીક્રાફ્ટ અને આદિજાતિ લોકો દ્વારા હસ્ત નિર્મિત ઉત્પાદકોના વિકાસ કરતી એક સંસ્થા પણ છે, અને એનું પૂરું નામ છે ટ્રાઇબલ કોઓપરેટિવ માર્કેટિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા, જેના અત્યારે ચેરમેન છે રામસિંહ રાઠવા બરાબર. તો આટલા 4-5 અગત્યના પોઈન્ટ છે જે તમારી પરીક્ષામાં. બાકી અત્યારે 1 થી લઈને 6 ઓગસ્ટ સુધીના દિવસો આપણે ફટાફટ રિવાઇઝ કરી લઈએ. વિશ્વ સ્તનપાન સપ્તાહ 1 થી 7 ઓગસ્ટે હોય છે. વિશ્વ ફેફસા કેન્સર દિવસ છે એ 1 ઓગસ્ટે હતો. 1 ઓગસ્ટે રાષ્ટ્રીય પર્વતારોહણ દિવસ પણ હતો, વર્લ્ડ વાઇડ વેબ ડે પણ હતો અને મુસ્લિમ મહિલા અધિકાર દિવસ પણ હતો. બાકી 6 ઓગસ્ટના
દિવસોની વાત કરું તો હિરોશીમા દિવસ આવે છે અને ટ્રાઇફેડનો સ્થાપના દિવસ. તો આટલા અગત્યના પોઈન્ટ છે જેમાંથી તમારે યાદ રાખવાના થાય. હાલમાં જ મોર્ગન સ્ટેનલીના રિપોર્ટ પ્રમાણે ભારતની અર્થવ્યવસ્થાને કઈ રેટિંગ પ્રાપ્ત થઈ છે? તો ઓવરવેટ રેટિંગ છે પ્રાપ્ત થઈ છે. આપણા માટે પોઝિટિવ સાઇન છે. ઓવરવેટ સાઇન જ્યારે પ્રાપ્ત થાય એ ક્યારે થાય તો કે સપ્લાય કરતા ડિમાન્ડ વધારે હોય. બરાબર. જો ડિમાન્ડ ઘટી જાય બરાબર તો જે વસ્તુ આપણે ઉત્પાદ કરી છે જેમ કે કોરોનાનો સમયગાળો બરાબર તો એનું સેલિંગ ના થાય એટલે મંદી આવે. બરાબર. તો સપ્લાય કરતા ડિમાન્ડ વધી જાય બરાબર ત્યારે તેજી આવે. બરાબર તો આપણા માટે આ પોઝિટિવ બાબત છે. ઓવરવેટ રેટિંગ છે આપણા માટે પોઝિટિવ છે. ભારતના આવનારા દિવસોની અંદર તેજી છે બરાબર એ આવવાની સંભાવના છે અને ભારત છે હાલમાં વિશ્વની 5મી મોટી અર્થવ્યવસ્થા પણ છે. બરાબર અને એક રિપોર્ટ હતો કે 2075 સુધીમાં ભારત છે બીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની જશે. બરાબર 2075 સુધીમાં બીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનશે. પહેલા ક્રમની કોણ હશે? ચીન. હાલમાં જ ભારતની ભારતની 13મી મહારત્ન કંપની કઈ બની છે? ઓઇલ ઇન્ડિયા લિમિટેડ 13મી મહારત્ન કંપની બની છે. ઓકે અને ઓએનજીસી લિમિટેડ છે એ 14મી નવરત્ન કંપની બની છે. બરાબર આ બે પોઈન્ટ ખાસ અગત્યના છે. આની પહેલા 13મી બની હતી રેલ વિકાસ નિગમ લિમિટેડ. ઓકે આ પણ ખાસ યાદ રાખવું. હાલમાં 13મી મહારત્ન કંપની બની છે ઓઇલ ઇન્ડિયા લિમિટેડ અને ભારતની અંદર અત્યારે કેટલી મહારત્ન કંપની થઈ ગઈ છે પેલા 12 હતી 12મી લગભગ સેલ અથવા તો આરઈસી લિમિટેડ બની ગઈ. બરાબર બેમાંથી એક હતી. અને બાકી વાત કરું તો અત્યારે ભારતની અંદર છે ઓકે 14 નવરત્ન કંપની છે, 13 મહારત્ન કંપની છે અને 14 છે નવરત્ન કંપની છે. તો ક્વેશ્ચન પરીક્ષામાં આવે ઘણીવાર જીપીએસસીમાં 2-3 વખત આ ક્વેશ્ચન આવી ગયો છે કે ભારતની અંદર છે કેટલી મહારત્ન કંપની છે કેટલી નવરત્ન કંપની છે. વાક્ય સ્વરૂપે પણ આપે છે તો ડાયરેક્ટલી વન લાઇનર પણ આવી જાય. તો ક્વેશ્ચનમાં એવું પણ આવે કે ભાઈ આમાંથી નીચેનામાંથી કઈ ભારતની નવરત્ન કંપની છે તો કઈ મહારત્ન કંપની. તો મહારત્ન કંપનીમાંથી ક્વેશ્ચન આવી શકે બાકી નવરત્ન કંપનીમાંથી મને નથી લાગતું ક્વેશ્ચન પૂછે. તો મહારત્ન કંપનીઓ જોઈ લઈએ એક વખત. ભારત હેવી ઇલેક્ટ્રિકલ લિમિટેડ, પછી ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ જેને આપણે બીપીસીએલ કહીએ છીએ, કોલ કોલ ઇન્ડિયા લિમિટેડ, ગેલ ઇન્ડિયા લિમિટેડ, હિન્દુસ્તાન પેટ્રોલિયમ, પછી ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ એનટીપીસી, ઓએનજીસી અને બાકી પાવર ફાઇનાન્સ કોર્પોરેશન છે. ઓકે ઉપરાંત પાવર ગ્રીડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા, રૂરલ ઇલેક્ટ્રિફિકેશન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા અને સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા. આટલા પોઈન્ટ ખાસ યાદ. ઓકે બાકી કોઈ પણ કંપની છે એને નવરત્ન કંપનીનો દરજ્જો ક્યારે મળે? કોઈ પણ કંપની છે બરાબર એને સોરી નવરત્ન નહીં મહારત્ન. મહારત્ન કંપનીનો દરજ્જો ક્યારે મળે કોઈ પણ કંપનીને? તો કે પહેલેથી એક તો નવરત્ન કંપની હોવી જોઈએ, ની પાસે નવરત્નનો દરજ્જો હોવો જોઈએ. આ ઉપરાંત સેબીના નિયમો હેઠળ છે લઘુત્તમ નિર્ધારિત જાહેર સ્ટોક હોલ્ડરની યાદીમાં એટલે કે ભારતીય સ્ટોક એક્સચેન્જમાં સામેલ હોવી જોઈએ. ટૂંકમાં કહું ને તો સ્ટોક માર્કેટમાં એ કંપની હોવી જોઈએ. બરાબર ક્યાં હોવી જોઈએ? સ્ટોક માર્કેટની અંદર. બરાબર પછી સરેરાશ ટર્નઓવર છેલ્લા 3 વર્ષનું છેલ્લું સરેરાશ ટર્નઓવર કહીએ તો એ 25,000 કરોડ હોવું જોઈએ. ઉપરાંત નેટ વર્થ છે બરાબર એ છેલ્લા 3 વર્ષની 15,000 કરોડ હોવી જોઈએ અને બાકી છેલ્લા 3 વર્ષ દરમિયાન છે એને નેટ પ્રોફિટ ટેક્સને બાદ કરતા 5,000 કરોડથી વધારે મેળવેલું હોવું જોઈએ. બરાબર તો આ બધા ખાસ પોઈન્ટ અગત્યના છે. નોંધપાત્ર વૈશ્વિક હાજરી આંતરરાષ્ટ્રીય કામગીરી હોવી જોઈએ. બરાબર આ બધા એના અગત્યના. તો મહારત્ન કંપની એટલા ક્રાઇટેરિયા પૂરા કરો ત્યારે મહારત્ન કંપની બને, આમને એમ ના બને. બરાબર એટલે સરકારને એમ થાય કે કાલે વરાને નવરત્ન કહી દઈએ મહારત્ન કહી દઈએ તો એવું ના થાય. નવરત્ન ક્યારે બને? મહારત્નની વાત થઈ ગઈ હવે નવરત્નની વાત કરીએ. તો નવરત્ન બનવું હોય કોઈ કંપનીને તો પહેલા તો મિની રત્ન કેટેગરી 1 ઓકે શેડ્યુલ એસસી નો દરજ્જો એની પાસે હોવું જોઈએ. છેલ્લા ની અંદર છે પરિમાણો હોય અથવા તો મેમોરેટિંગ
મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ સિસ્ટમ હેઠળ છે એણે 5 માંથી 3 ની અંદર છે ઉત્તમ અથવા તો સારું રેટિંગ મેળવેલું હોવું જોઈએ. બરાબર. તો એવા કયા કયા 5 માંથી 3 છે કે જેમાં ઉત્તમ અથવા તો ખૂબ સારું રેટિંગ મળેલું હોવું જોઈએ? તો આ 5 ક્રાઇટેરિયા છે એમાં એને મેળવેલું હોવું જોઈએ. ચોખ્ખો નફો નેટવર્ક, બરાબર, ઉત્પાદન અથવા તો સેવાઓની કિંમતમાં માનવ બળનો ખર્ચ, ઉપરાંત અવમૂલ્ય અવમૂલ્યન પહેલા નફો, વ્યાજ અને રોજગાર મૂડી માટે કર, ટર્નઓવર માટે વ્યાજ અને કર પહેલા નફો, શેર દીઠ કમાણી અને આંતર ક્ષેત્રીય કામગીરી. આમ આટલી બાબતોમાંથી કોઈ પણ 3 બાબતોમાં છે એને ઉત્તમ અથવા તો સારું રેટિંગ મળેલું છે. વાત કરી લઈએ આજના વનલાઈન ક્વેશ્ચનની. બરાબર. તો સૌથી પહેલો ક્વેશ્ચન છે કે હાલમાં જ આઈ ફ્લુ ચર્ચામાં રહ્યો છે, તો આ કયા વાયરસથી થાય છે? તો આ એડિનો વાયરસથી થાય છે. કેનાથી થાય છે? એડિનો વાયરસથી થાય છે. એના પછી નેક્સ્ટ વાત કરું. બરાબર. તો હાલમાં જ છે WHO એ કયા દેશને ઓરી મુક્ત જાહેર કર્યા છે? બે દેશો છે, તિમોર લેસ્ટે અને ભૂટાન. બેયને ઓરી મુક્ત જાહેર કર્યા છે. બરાબર. બાકી ભારત છે, બરાબર, એ પોલિયો મુક્ત થયો છે. બરાબર. પોલિયો મુક્ત ક્યારે થયો હતો? તો કે 2014માં. બરાબર. આ બધા ખાસ યાદ રાખજો, પોઈન્ટ અગત્યના છે, આમાંથી પણ ક્વેશ્ચન થઈ જાય. માલાબાર નદી ફેસ્ટિવલ એની 9મી આવૃત્તિનું આયોજન કયા રાજ્યમાં થયું? તો આ કેરળમાં થયું. આન્સર આવશે કેરળ. અને લાસ્ટ ક્વેશ્ચન, ભારતમાં સૌ પ્રથમ વખત લુપ્તપ્રાય હિમાલયન ગીધ પ્રજનન કરવામાં આવ્યું કયા રાજ્યમાં કરવામાં આવ્યું? તો કે આસામમાં. ભારત વિશ્વનો બીજો દેશ બન્યો જેણે આ પ્રકારનું પ્રજનન કરાવ્યું. સૌથી પહેલો દેશ ફ્રાન્સ હતો, પ્રજનન કરાવેલું. બસ તો અહીંયા સમાપ્ત કરીએ આજનો વિડીયો. 6 ઓગસ્ટનો મળીએ 7મી ઓગસ્ટના કરંટ અફેરમાં, 7મી ઓગસ્ટના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ. હાર્દિક સર એકેડમી.